કામરેજ તાલુકાના આંબોલી ગામમાં 12 દિવસ પહેલા એક માદા બારેક ભરવાડી સમૂહ દ્વારા અનુસૂચિત જાતિના એક યુવક પર કરાયેલા જીવલેણ હુમલા બાદની ફરિયાદના દિવસો વીતવા છતાં પણ પોલીસ દ્વારા હુમલાખોરની ધરપકડ નહીં કરાતા અનુસૂચિત જાતિ સમાજના લોકોમાં ભારે રોષ વ્યાપી જોવા પામ્યો છે. પોલીસની નીતિના વિરોધમાં માયાવાસી સમાજ સહિત અનુસૂચિત જાતિના લોકોએ મોટી સંખ્યામાં ન્યાયની માંગ સાથે રેલી કાઢી કામરેજ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. કામરેજ તાલુકાના આંબોલી ગામ ખાતે 12 દિવસ અગાઉ ગંદકીનો ફોટો લઈ રહેલ મેહુલ ચાવડા નામના માહિયાવાસી સમાજના યુવક ઉપર એક માથાભારે ઈસમે માથામાં પાવડો મારી ગંભીર ઈજા પહોંચાડી હત્યાની કોશિશ કરતા આ યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જો કે માહિયાવાસી સમાજના યુવક ઉપર થયેલ હુમલાની ઘટનાને 12 દિવસ વીતી ગયા હોવા છતાં પણ હુમલાખોરની ધરપકડ નહીં કરાતા માહિયાવાસી સમાજ તેમજ અનુસૂચિત જાતિના લોકોમાં ભારે આક્રોશ વ્યાપી જોવા પામ્યો છે. આંબોલીના માયાવંશી યુવક એવા મેહુલ ચાવડા પર કરવામાં આવેલા જીવલેણ હુમલા પ્રકરણમાં આરોપની માંગ સાથે માયાવંશી સમાજના લોકો અભૂતપૂર્વ સમાજ એકતા અને સંગઠન કહી શકાય તે રીતે રોડ ઉપર ઉતરી આવી રેલી આકારે કામરેજ મામલતદાર કચેરીએ પહોંચી જઈ પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપ્યું હતું. આ રેલી પહેલા માયાવંશી સમાજ દ્વારા મંદિરે જઈ ભગવાનને પણ પ્રાર્થનાની સાથે આવેદન પત્ર પાઠવી અધિકારીઓને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અનુસૂચિત જાતિમાં શિક્ષિત ગણાતા એવા માહિયાવંશી સમાજનું સંગઠન દિન પ્રતિદિન વધી રહ્યું છે અને ઉનાકાંડ બાદ પણ માહિયાવંશી સમાજના લોકો અનુસૂચિત જાતિના લોકોના હિત માટે રોડ ઉપર ઉતરી આવી વહીવટીતંત્રને રજૂઆતો કરી રહ્યા છે અને કામરેજના આંબોલી ગામમાં માહિયાવંશી સમાજના યુવક ઉપર થયેલ જીવલેણ હુમલા બાદ પણ હુમલાખોરની ધરપકડ નહીં કરાતા મોટી સંખ્યામાં બહેનો પણ રોડ ઉપર ઉતરી આવી માયાવશી એકતા જિંદાબાદ અને જય ભીમના સૂત્રોચ્ચારો સાથે મામલતદાર કચેરીએ પહોંચી ન્યાયની માંગણી કરી હતી. કામરેજ તાલુકાના આંબોલી ખાતે સમગ્ર સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતના અનુસૂચિત જાતિના આગેવાનો તાલુકે અને ગામડેથી એકત્રિત થયા હતા. આજથી 15 દિવસ પહેલા આંબોલી ગામના માયાવશી સમાજના યુવાન દીકરા ઉપર જીવલેણ હુમલો થયો છે અને એ હુમલાની વચ્ચે આજે કેટલાય 15 દિવસથી અમારો યુવાન દીકરો જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાય છે. આજે એનો પરિવાર અને સમગ્ર માયાવાસી સમાજ શોકાતુર છે ત્યારે સમગ્ર ગુજરાતના આગેવાનો આજે ભેગા થયા છે અને અમે આજે આવેદન પત્ર આપી પ્રાણ સાહેબને કીધું, પીએસઆઈ અને ડીવાયસપીને પણ કહ્યું કે જે કલમ લગાવવામાં આવી છે કલમનો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવે, કોઈ ભીનું ન સંકેલાય અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. 15 દિવસ સુધી જયારે અધિકારીઓ નથી સાંભળ્યું ત્યારે અને ભગવાનના દરબારમાં અમે આવેદન પત્ર આપી ભગવાનને અપીલ કરી કે અધિકારીઓને સદબુદ્ધિ આપે અને અમારો દીકરો જલ્દીથી અમારી વચ્ચે સારો થઈને આવે. એ જ અભ્યર્થના હું ઇલેક્ટ્રોનિક મીડિયાથી આપ સૌને વિનંતી કરવા માંગુ કે અમારી વાત ઘરે ઘરે ને ગામડે ગામડે પહોંચે. આ અનુસૂચિત જાતિ નહીં, આ તમામ જાતિ ઉપર હુમલો જ એટલે બધા એકત્રિત થાય અને આવા તત્વોની સામે કાયદેસરની કાર્યવાહી થાય એવા આપ સૌને વિનંતી કરું છું. જય હિન્દ જય ભીમ. ઓફિસે પહેલી વાર આવ્યો ત્યારે તમારા આગેવાનો મળી ગયા છે, કિશોરભાઈ ને એમની સાથેના આગેવાનો મને બધી રજૂઆત કરી ગયા છે. અમે પોલીસને જે બી રજૂઆત કરવાની હતી એ મોકલી દીધી છે, તેમ છતાં તમને એવું લાગતું હોય કે પોલીસની અહીંયા કાચું કપાય છે, અહીંયા આરોપી હોવાની શક્યતા છે, અહીંયા મદદ કરી શકીએ એમ છીએ, તો તમે અમારું ધ્યાન દોરજો, પોલીસ તંત્રનું ધ્યાન દોરજો અને છતાં કાર્યવાહી કરવામાં ન આવે તો કહેજો. પોલીસની પણ એક મર્યાદા હોય, તમને એવું લાગે કે આરોપી પકડાતા નથી પણ એ 25 જગ્યાએ તપાસ કરતા હોય પણ ક્યાંક ભૂગર્ભમાં જતા રહ્યા હોય, કોઈ સંબંધીના ત્યાં જતા રહ્યા હોય, ફોન સ્વિચ ઓફ હોય, કોઈ લોકેશન ન મળતું હોય, આઈ એગ્રી, કોઈ લોકેશન ન મળતું હોય તો એક પોલીસની પણ મર્યાદા આવતી હોય છે. એટલે પોલીસને આપણે સામે આક્ષેપો કરવાની જગ્યાએ એને સહકાર આપીએ. તમે એમ કહો કે સાહેબ આ જગ્યાએ ચલો આ ગામમાં હોવાની શક્યતા છે, ભલે શક હોય તમને, ભલે ન પકડાય અને તમારી સાથે ન આવે તો કહો, છતાં આજની રજૂઆત છે હું ડીએસપી સાહેબને મોકલું છું, એમની સાથે ટેલિફોનિક વાત પણ કરું છું, સુડાસમા સાહેબ સાથે ગઈકાલે મારે વાત પણ થઈ ગઈ છે અને પૂરી રીતે પ્રતિબદ્ધ છે 24 કલાક તમારી સાથે છે એને પકડવા માટે અને એમાં સેજ પણ કાચું નહીં કપાય એની એઝ અ એસડીએમ તરીકે હું ખાતરી આપું છું.